नमस्कार। गांधी इरविन समझूती, गोड़मेची परिषदों अने सत्याग्रहनी मौकूफी। तो अहीं आगळ ब्रिटिश सरकारी भारत केवी प्रकारनो बंधारण तथा सुधारा आपवा ते माटे गोड़मेची परिषद बोलावी। भारत ने केवा प्रकारनो बंधारण जोईए एना माटे एक गोड़मेची परिषद बोलावामां आवी। पहली परिषद लंडन में मळी नवेम्बर 1930 में, पण ते कांग्रेस की जाहिर गैरहाजरी ने लीधे निष्फळ गई। परंतु कांग्रेस सभ्य तेमां हाजरी आपी नहीं, आती ए निष्फळ गई। आती कांग्रेस ने मानवना गांधी अने इरविन वच्चे गांधी इरविन की समझूती थी, जेमा सत्याग्रहनी नीति, जेमा मीठू पकवानी स्वतंत्रता अने शांत पैकेजिंगनी संमति मुख्य मुद्दा रहिया। पैकेटिंगनी संमतिना मुख्य मुद्दा रहिया। ते पछी बीजी गोड़मेजी परिषद कांग्रेसना प्रतिनिधि तरीके मात्र गांधीजी हाजर रहिया। तो बीजी ज्यारे गोड़मेजी परिषद भराई तेमा मात्र कांग्रेसना प्रतिनिधि तरीके कोण हाजर रहिया? गांधीजी। पण ब्रिटिश पक्षे बंधारण घडतरनी चर्चा माटे अलग अलग कॉम माटे अलग अलग मतदान मंडळोनो विभाजनकारी मुद्दो उठावता गांधीजी निराश थया अने अंते आ परिषद निष्फळ बनी। हवे हिंद छोड़ो चळवळ 1942-1943 एटले कि एक वर्ष 42-43 हिंद छोड़ो चळवळ चाली। विश्वमां बदलायेला संजोगोने ध्यानमां राखीने कांग्रेसनी कारोबारी समितिए व्यक्तिगत सत्याग्रह बंद करवानो निर्णय लीधो। किप्स दरखास्तो द्वारा सिद्ध थयुं के ब्रिटिश सरकारनी सत्ता छोड़वानी मांगणी न हती। किप्स दरखास्तो रजू करवामां आवी। एनी दरखास्तो प्रमाणे शुं हतुं के ब्रिटिश सरकार एटले के अंग्रेज लोको आपणे भारत छोड़वानी जे मांगणी हती ए स्वीकारता न हता। हिंदुस्तानने स्वराज्य आपवानो तेनो इरादो ज न हतो। ते हिंदनी प्रजाने छेतरवानो प्रयास करे छे तेवुं लागता भारतीयो हताश बनी रोषे भराया। भारतीयोने ख्याल आवी गयो हतो के अंग्रेज हजी आपणो भारत छोड़वाना नथी। आथी एवो हताश एटले कि निराश बन्या अने रोषे भराया एटले कि क्रोधे भराया। गांधीजीए प्रजानी निराशा दूर करी एक नवी आखरी लड़त लड़वा माटे तेओने तैयार कर्या। परंतु गांधीजीए प्रजाने शुं कर्युं के सांत्वन आप्युं अने आश्वासन आप्युं अने शुं कह्युं के आखरी लड़त लड़वी पड़से एवी तैयारी बतावी। मुंबई में मड़ेली कांग्रेस महासमिति की बैठक में गांधीजी की आगेवानी हेठ 8 ऑगस्ट 1942 की रात्रि हिंद छोड़ो ठराव पसार करवामां आव्यो। हिंद छोड़ो ठराव क्यारे पसार करवामां आव्यो? 8 ऑगस्ट 1942 अंडरलाइन करो कि हिंद छोड़ो ठराव क्यारे पसार करवामां आव्यो? तो 1942 में हिंद छोड़ो ठराव पसार करवामां आव्यो। ठराव में बीजा दिवसे वहली सवारे गांधीजी, वल्लभभाई पटेल, जवाहरलाल नेहरू, मौलाना आज़ाद उपरांत देशना अग्रणीय नेताओं कांग्रेसना नेताओं की धरपकड़ करवामां आवी। ज्यारे आ ठराव पसार करवामां आव्यो अने बीजे ज दिवसे मुख्य जे नेताओं हता, वल्लभभाई पटेल, जवाहरलाल नेहरू, मौलाना आज़ाद उपरांत देशना अग्रणीय जे नेता हता ए नेताओंनी धरपकड़ करवामां आवी। वर्तमान पत्रों उपर प्रतिबंध मुकवामां आव्यो अने जे पण वर्तमान पत्रों मुकवामां छपाता हता एना उपर पण प्रतिबंध मुकवामां आव्यो। प्रांतिक अने जिल्ला कक्षाना कांग्रेसी नेताओंने पण पकड़ी लेवामां आव्या। गांधीजी सहित बधा देश ने नेताओंनी धरपकड़ ने परिणामे देशना शहेरों तथा गामों में एकाएक सखत हड़तालों पड़ी। गांधीजी सहित बधा ज देशभर में जे पण नेता हता बधानी धरपकड़ करवामां आवी अने एकाएक हड़तालों पण पाड़वामां आवी। गांधीजीए कहेलू कि आज़ादी माटे मारी आ अंतिम लड़त छे। गांधीजीए शुं कह्युं हतुं कि आज़ादी माटेनी आ जे लड़त छे, हिंद छोड़ो लड़त, ए मारी अंतिम लड़त छे अने तेना माटे लोको बधुं ज बलिदान करवा तैयार हता तैयार हता। तेनुं सूत्र हतुं के
करेंगे या मरेंगे। हिंद छोड़ो आंदोलननું અંતિમ સૂત્ર કયું હતું? કરેંગે યા મરેંગે। હિંદ છોડો આંદોલન દરમિયાન હડતાલ, ઘણી વાર આ ક્વેશ્ચન પૂછાય છે કે હિંદ છોડો દરમિયાન, આંદોલન દરમિયાન હડતાલોમાં કઈ કઈ પરિસ્થિતિ સર્જાઈ, અથવા તો હિંદ છોડો આંદોલનમાં જે ભાંગફોડની પ્રવૃત્તિ હતી એ પ્રવૃત્તિ વિશે વિસ્તૃત માહિતી આપો। તો દેશમાં ગામો તથા શહેરોમાં મજૂરો, ખેડૂતો, યુવાનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, વેપારીઓ, સ્ત્રીઓ વગેરે આ કાર્યક્રમને આગળ પડતો ભાગ લીધો। તો આગળ પડતો ભાગ કોણે કોણે લીધો હતો હિંદ છોડો ચળવળમાં? તો મજૂર વર્ગ લીધો હતો, ખેડૂતોએ લીધો હતો, યુવાનોએ લીધો હતો, તેમજ વિદ્યાર્થીઓએ પણ લીધો અને શિક્ષકે પણ લીધો હતો, વેપારીઓએ પણ લીધો, સ્ત્રીઓ વગેરે બધા જ લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા। મજૂરોએ કારખાનામાં હડતાલ પાડી। હવે મજૂરોએ ક્યાં હડતાલ પાડી? તો કારખાનામાં, જ્યારે જમશેદપુરના લોખંડના જે કારખાનામાં તથા મુંબઈ અને મદ્રાસની જે કાપડની મિલો હતી ત્યાં પણ હડતાલ પડી। અમદાવાદમાં કાપડની 75 મિલોમાં 1,40,000 મજૂરોએ 105 દિવસની શાંત અને અપૂર્વ હડતાલ પાડી। અમદાવાદમાં કાપડની 75 મિલોના 1,40,000 મજૂરોએ 105 દિવસની હડતાલ પાડી, શાંત અને અપૂર્વ હડતાલ પાડી। શાળા કોલેજમાં હડતાલો પડી। અમદાવાદમાં 3.5 માસ સુધી બજારો બંધ રહ્યા। અમદાવાદમાં કેટલા માસ સુધી બજારો બંધ રાખવામાં આવ્યા? 3.5 માસ સુધી બજારો બંધ રહેવામાં આવ્યા હતા। હવે હિંદ છોડો ચળવળ દરમિયાન ભાંગફોડની પ્રવૃત્તિ। દેશમાં ચારે તરફ લોકોનો ક્રોધ બ્રિટિશ સરકાર સામે ભભકી ઉઠ્યો। શાંત દેખાવથી સામે સરકારે દમન નીતિ અપનાવતા શહેરો તથા ગામડાઓના લોકોના ટોળાઓએ તાર, ટેલિફોન, રેલવે લાઇનો, સરકારી મકાનો, પોસ્ટ ઓફિસો, પોલીસ સ્ટેશન, સરકારી કચેરીઓ, પુલો, રસ્તાઓ, શાળા કોલેજો, મકાનો, રેલવે સ્ટેશનો વગેરે તોડી નાખવાના, મિલકતને લૂંટવાનો અને આગ લગાવવાના બનાવો મોટા પ્રમાણમાં બન્યા। તો અહીંયા જબરજસ્ત બનાવો બનવા લાગ્યા કે દેશમાં ચારે તરફ લોકો ક્રોધથી બ્રિટિશ સરકાર સામે ભૂભકી ઉઠ્યા હતા। શાંત દેખાવની સામે સરકારે દમન નીતિ અપનાવી શહેરો તથા ગામડાના લોકોમાં જે પણ ટોળાઓ હતા એ તાર, ટેલિફોન, રેલવે લાઇન, સરકારી મકાનો, પોસ્ટ ઓફિસ, પોલીસ સ્ટેશન, સરકારી કચેરી, કંઈ પણ સરકારી જગ્યા હોય, પુલો હોય, રસ્તા હોય કે શાળા હોય કે કોલેજો હોય કે મકાનો હોય, રેલવે સ્ટેશન, બધી જ જગ્યાઓ પર તોડફોડ કરવામાં આવી, મિલકતને લૂંટવાના અને આગ લગાવવાના બનાવો બનવામાં આવ્યા। રેલવેને વધુ નુકસાન થયું। આમાં સાને વધારે નુકસાન થયું? રેલવેને। કેટલાક વિસ્તારમાં લોકોએ બોમ્બનો પણ ઉપયોગ કર્યો અને કેટલીક જગ્યા ઉપર તો લોકોએ શું કર્યું, બોમ્બ ફેંકવાના પ્રયત્નો પણ કર્યા અને આમ ઘણી રીતે નુકસાન કરવાનો લોકોનો ઈરાદો હતો। કોને નુકસાન કરવાનું? તો સરકારને। હવે જોઈએ આપણે તો લડતની કચડી નાખવામાં સરકારી નિષ્ફળતા। હવે આ જે લડત હતી એ લડતને સરકારે પ્રયત્ન કર્યો કે એ લડત ને કચડી નાખવામાં આવી, કચડી નાખવામાં આવે એટલે કે એ લડતને રોકવામાં આવે, એના માટેના સરકારના કેટલાક પગલાં, લડતને કચડી નાખવાના સરકારની નિષ્ફળતા। પરંતુ સરકારને આમાં શું મળે છે? નિષ્ફળતા મળે છે। આ લડતની ઉગ્રતા માટે મોટા વ્યાપને કારણે સામુદાયિક ધરપકડો અને ભારે દમન નીતિની ટૂંકા સમયમાં સરકારને કચડી નાખવાની નીતિ પાર ન પડી। સરકારને ટૂંક સમયમાં જ આ નીતિ, લોકોની જે નીતિ જ હતી એના ઉપર સક્સેસ સરકાર ન ગઈ। આખા દેશમાં ઠેર ઠેર ખૂબ મોટા પ્રમાણમાં લડતનો ફેલાવો, આખા દેશમાં જ ઠેર ઠેર લડતનો ફેલાવો થઈ ચૂક્યો હતો। ભાંગફોડ દ્વારા સરકારી તંત્રને ખોરવી નાખવાના પ્રયાસો થયા। લોકોની કઈ નીતિ અપનાવી? લોકોએ પણ જ્યારે અંગ્રેજ સરકાર દમન નીતિ અપનાવતા હતા આના કારણે લોકો પણ વિફરાઈ ગયા અને લોકોએ પણ ઠેર ઠેર ભાંગફોડ નીતિ અપનાવી અને સરકાર એને ખોરાવવામાં સક્સેસ ગઈ નહીં। 70,000 કરતાં વધારે લોકોને જેલમાં પૂર્યા સરકારે। શું કર્યું કે 70,000થી પણ વધારે લોકોને તો જેલમાં પૂર્યા। આ ચળવળ દરમિયાન 538 વાર ગોળીબાર કરવામાં આવ્યા અને સરકાર દ્વારા 538 વાર તો ગોળીબાર કરવામાં આવ્યા। 1,028 માણસોને
જાન ગુમાવ્યા અને 1028 જેટલા માણસે તો પોતાના પ્રાણ પણ ગુમાવ્યા. 3200 માણસોને ઈજા થઈ અને કેટલા માણસો ઘાયલ થયા? 3200 માણસો તો ઘાયલ થયા એટલે કે ઈજા થઈ. અમદાવાદ અને પાટણમાં ગોળીબાર કરતા વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા. હવે અમદાવાદ અને પાટણમાં જે ગોળીબાર થયો તેમાં વિદ્યાર્થીઓનું પણ મૃત્યુ પામ્યું. આ લડતમાં લોકોએ જે વ્યક્તિગત તથા સામુદાયિક વીરતા બતાવી તેથી વિશ્વની સાથે બ્રિટિશ સરકાર પણ એવી છાપ પડી કે હવે વધુ સમય ભારતમાંથી પોતાનું શાસન ટકાવી શકશે નહીં. આખા વિશ્વમાં જ એની જાણ થઈ ગઈ કે અંગ્રેજ સરકાર હવે ભારતમાં વધુ સમય ટકી શકશે નહીં. ચળવળમાં લોકોએ સ્વયંભૂ ચળવળ ચલાવી. સ્વયંભૂ ચળવળ ચલાવી એટલે કે પોતાની રીતે જ ચળવળ ચલાવી. હિન્દ છોડો શબ્દ લોકોએ સ્વયંસ્ફૂર્ત ઘોષણા દ્વારા અપનાવેલો હતો. આ સૂત્રથી ડોમિનિયન સ્ટેટ એટલે કે સાંસ્થાનિક સ્વરાજ્યનો ખ્યાલ અદૃશ્ય થઈ ગયો. હવે તો પૂર્ણ સ્વરાજ્ય. પહેલાં ફક્ત પોતાના પ્રદેશ પૂરતી આઝાદી જોઈતી હતી, પરંતુ ધીમે ધીમે હિન્દ છોડો ચળવળ શરૂ થઈ ગઈ અને લોકોનું સૂત્ર પણ હતું કે કરેંગે યા મરેંગે, અને દરેક વ્યક્તિને પોતાના પ્રદેશ પૂરતો જ નહીં પરંતુ પૂર્ણ એટલે કે પૂરેપૂરું સ્વરાજ્ય જોઈએ છે એવી લોકોનામાં અંદરથી આંતરિક ઈચ્છા જાગૃત થઈ અને પૂર્ણ સ્વરાજ જ જોઈએ તે માટે કટિબદ્ધ થયા. ત્યારબાદ 5 વર્ષ ભારતે સંપૂર્ણ સ્વતંત્રતા મળી અને ત્યારબાદ 5 વર્ષ પછી સંપૂર્ણ એટલે કે પૂરેપૂરી આપણા દેશને આઝાદી પ્રાપ્ત થઈ. આઝાદ હિન્દ ફૌજ અને સુભાષચંદ્ર બોઝ. સુભાષચંદ્ર બોઝનો જન્મ ઓરિસ્સા રાજ્યના કટક શહેરમાં થયો હતો. સુભાષચંદ્ર બોઝનો જન્મ ક્યાં થયો હતો? તો ઓડિશા રાજ્યમાં થયો હતો, એટલે કે આપણા ભારત દેશમાં જ ઓડિશા રાજ્ય છે ત્યાં આગળ કટક શહેરમાં થયો હતો. 1897માં એમનો જન્મ થયો હતો. તેમના પિતા રાય બહાદુર જાનકીનાથ બોઝ કાનૂની ક્ષેત્રે સરકારી વકીલ હતા અને એમના જે પિતા હતા એ પિતા વકીલ હતા, સરકારી વકીલ હતા. માતા શ્રીમતી પાર્વતી દેવી ધાર્મિક વૃત્તિવાળા હતા અને જે માતા હતા એ પાર્વતી દેવી એનું નામ હતું. ધાર્મિક વૃત્તિવાળા એટલે ભક્તિભાવમાં વધારે માનતા હતા. આ બંગાળી છોકરો બ્રિટિશ સરકારના વફાદાર સેવક બનશે તેવી ભવિષ્યવાણી વિચારી હતી. ભવિષ્યવાણી નાનપણમાં જ થઈ હતી એના માટે કે આ જે છોકરો છે એ બ્રિટિશ સરકારને વફાદાર રહેશે. જેણે ભારતની બ્રિટિશ હુકુમત સામે સ્વતંત્રતાની તરીકે કામ કર્યું, કોલકાતાની પ્રેસિડેન્સી કોલેજમાંથી ખૂબ સારા ગુણથી પરીક્ષા પાસ કરી અભ્યાસર્થે ઇંગ્લેન્ડ ગયેલા. સુભાષચંદ્ર બોઝ સારી રીતે પાસ થયા અને કોલકાતાની જે પ્રેસિડેન્સ કોલેજમાં હતા એમાં સારા ગુણે પાસ કર્યા અને ઇંગ્લેન્ડ ગયેલા. ત્યાંથી ખૂબ અઘરી ગણતરી ICS એટલે કે ઇન્ડિયન સર્વિસ સિવિલ સર્વિસની પરીક્ષા 4 નંબરે ઉત્તીર્ણ કરીને તેઓ કોલકાતા પાછા ફર્યા. કોલકાતાની પ્રેસિડેન્સી કોલેજમાં અંગ્રેજ અધ્યાપક પોર્ટ દ્વારા રંગભેદની અને ભારતીય વિદ્યાર્થીઓના અપમાનજનક વર્તન અને અભિમાનના કડવા અનુભવને તેમના મનમાં ક્રાંતિના બીજ રોપ્યા. જ્યારે રંગભેદની નીતિ અને ભારતના જે વિદ્યાર્થીઓ હતા એમનું જે અપમાન થયું હતું એમની કોલેજમાં, ત્યારથી એમનામાં ક્રાંતિકારીના બીજ રોપાયા હતા. તેમણે ભારતના સ્વતંત્રતા સંગ્રામમાં ખૂબ સરસ રસ હતો. તેઓ હિન્દ મહાસભાના સક્રિય કાર્યકર્તા બની ગયા. તેઓ રાષ્ટ્રીય સ્વરાજ્ય પક્ષમાં જોડાઈ 1923ના ટૂંક સમયમાં જ યુવાનોના અતિપ્રિય નેતા બની ગયા. સવિનય કાનૂન ભંગની લડતમાં તેઓ મોખરે રહ્યા હતા અને જેલવાસ પણ એમણે વેઠ્યો હતો. 1938માં માત્ર 41 વર્ષની યુવા વયે જ હરિપુરા કોંગ્રેસ અધિવેશનના પ્રમુખ પદે એમની નિમણૂક થઈ હતી. જેટલી લોકપ્રિયતા એમની યોગ્યતા એમણે દર્શાવી હતી. એમને
જેટલી લોકપ્રિયતા મળે એટલી યોગ્યતા પણ એમનામાં એણે પોતે દર્શાવી હતી. સુભાષબાબુના વિચારોને ગાંધીજીના વિચારો સાથે ખાસ મેળ બેસતો ન હોવાથી તેમણે ગાંધીજી સાથે મતભેદ થતાં કોંગ્રેસ છોડી અને ફોરવર્ડ બ્લોક નામની નવા રાજકીય પક્ષની સ્થાપના કરી. તો સુભાષચંદ્ર બોઝે કયા રાજકીય પક્ષની સ્થાપના કરી હતી? તો ફોરવર્ડ બ્લોકની. કેમ ફોરવર્ડ બ્લોકની અલગ સ્થાપના કરી? તો ગાંધીજી સાથે કોઈક ને કોઈક વાતમાં એમનો મતભેદ થતો હતો, આથી એમણે એક પોતાના અલગ જ પક્ષની સ્થાપના કરી અને અવિરત સભાઓ સંબોધવી, દેશમાં પ્રવાસ કરવા, બ્રિટિશરો વિરુદ્ધ જનતાને જાગૃત કરવા, આ આશ્રયથી ઠેર ઠેર પ્રવાસો પણ ખેડ્યા. અંતે હિન્દ સંરક્ષણ ધારાનો આગળ ધરી તેમણે ધરપકડ કરી, તેઓને કારાવાસમાં પૂરવામાં આવ્યા અને તેમની ધરપકડ થઈ અને કારાવાસમાં પૂરવામાં આવ્યા. કારાવાસમાં એક રાજકીય કેદી તરીકે તેમની સાથે અયોગ્ય વ્યવહાર થતાં તેમણે અમરણાત ઉપવાસ આદર્યો. પરંતુ કારાવાસમાં શું થયું? એમની સાથે ઘણો મતભેદ થતો હતો અને ત્યાં પણ એમની સાથે જુલ્મ થતો હતો, આથી એણે અમરણાત ઉપવાસ, એટલે જ્યાં સુધી મૃત્યુ આવે ત્યાં સુધી ઉપવાસ પર જ રહેવું, એવું એમણે નિર્ણય કર્યો. તેમની તબિયત લથડતા તેમને પોતાના નિવાસસ્થાને જ નજરકેદ રાખવામાં આવી. પરંતુ કારાવાસમાં એની તબિયત લથડી જાય છે કે બગડી જાય છે, આથી એમને એમના જ મકાનમાં નજરકેદ કરવામાં આવ્યા. તેઓ પઠાણના છુપાવેશે કોલકાતાથી પેશાવર, કાબુલ, ઈરાન, રશિયા થઈ બર્લિન પહોંચ્યા અને જર્મનીમાં તેમનું ભારતીયોએ ઉષ્માભર્યું, એટલે એકદમ ગરમ સ્વાગત કર્યું. બર્લિન રેડિયો પરથી તેમણે પોતાના દેશ બંધુની બ્રિટિશ સામે જેહાદ જગાવવાનો અનુરોધ કર્યો. જર્મનીમાં હિટલર સાથે ભારતીય આઝાદી વિશે ચર્ચા કરી. તો તેઓએ પહેલાં રોમ અને પેરિસમાં સ્વતંત્ર ભારતને લગતા લશ્કરી એકમો સ્થાપી, તેમાં 3000 ભારતીયોની ભરતી કરી. ભારતમાંથી છટકીને જાપાનમાં વસેલા હિન્દી ક્રાંતિકારી નેતા રાસબિહારી બોઝે બધા મંડળોને સાંકળતી એક સંસ્થા ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ નામે મધ્યસ્થ સંસ્થા સ્થાપી. તેણે ભારતની સ્વાધીનતા પ્રાપ્ત કરવા માટે આઝાદ હિન્દ ફોજ ઊભી કરવાનો નિર્ણય લીધો. તેમાં વિશ્વમાં જુદા જુદા દેશોમાં વસતા હિન્દીઓ જેવા કે મલાયા, જાપાન, ચીન, સુમાત્રા, જાવા, હોંગકોંગ, બોનિયો, અંદમાન, બ્રહ્મદેશ એટલે કે હાલનો મ્યાનમાર વગેરે જગ્યાએથી 100 જેટલી પ્રતિનિધિઓએ હાજરી આપી, જેમાં જાપાનમાં હાથમાં યુદ્ધ કેદી તરીકે પકડાયેલા મોહનસિંહ આ પરિષદમાં હાજરી આપી, જેમાં રાસબિહારી બોઝ પ્રમુખ તરીકે ચૂંટ્યા. હવે આપણે આઝાદ હિન્દ ફોજ અને ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ વિશે નેક્સ્ટ પીરિયડમાં જોઈશું. થેન્ક યુ.